આ જગતનું શું છે, આપણે આમ નીચે જોઈને ચાલીએ ને તો આ દુનિયા શું કહે, બહુ મર્યાદા, ઓહો હો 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 હો, મર્યાદાને આંટો લીધો. નીચે જોઈને ચાલો તો આવું બોલે આ દુનિયા. આમ ઊંચે જોઈને ચાલો તો એમ કહે કે અભિમાની એટલા બધા થઈ ગયા કે કોઈની સામે જોતાય નથી, તો આ દુનિયા આમ કહે. આંખો બંધ કરી દો તો એમ કહે કે બસ નિરંતર જાણે ધ્યાનમાં બેઠો હોય એવું નાટક કરે છે, કોઈની સામે જોતા જ નથી. અને ચારે બાજુ આંખો ફેરવ્યા કરીએ તો એમ કહે આંખોનું ઠેકાણું જ નથી, ડોળા ચારે બાજુ ફેરવ્યા જ કરે. અને કંટાળીને આંખો ફોડી નાખીએ તો આની આ દુનિયા કહે કરેલા તો ભોગવવા જ પડે. આને પહોંચાય નહીં, આ વેજાને ન પહોંચાય. Download ShareChat.